नमस्कार दर्शक मित्रों, अब तक बुलेटिन में आपनुं स्वागत छे। मनपाना आरोग्य विभाग द्वारा आज रोज मलेरिया अने डेंग्यू नी बीमारी अटकाववा माटे मेगा ड्राइव नुं आयोजन करेलु हतुं, जेमां शहर में नवी तैयार थती कंस्ट्रक्शन साइट्स पर रेड करता 6 થી વધુ साइट्स पर मच्छरों लार्वा मळी आव्या हता। तमाम साइट्स ना कॉन्ट्राक्टरों ने रुपया 5,000 नो दंड फटकारी ने नोटिस फटकारवामां आवी हती। कंस्ट्रक्शन साइट्स नी साथो साथ शहर नी खानगी हॉस्पिटल्स मां पण चेकिंग हाथ धराता 37 हॉस्पिटल्स मांथी मच्छरों ना लार्वा मळी आवता तमाम हॉस्पिटल संचालकों ने नोटिस फटकारी कुल रुपया 60,000 नो दंड वसूलवामां आव्यो हतो। अपनी साथे वातचीत माटे खास जोड़ाया छे राजकोटना डेंग्यू मलेरियाना इंस्पेक्टर भरत व्यास साहेब। हुं तमने पूछवा मांगीश, हाल अत्यारे मलेरियाना लार्वा आपने मळी आव्या छे, राजकोट कोर्पोरेशननी आज रोज मेगा ड्राइव शुं कहेशो? કમિશનર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડૉક્ટર રાઠોડ સાહેબ વ્યાસ જોડના MMOS તરફથી તમામ પ્રકારની ડ્રાઈવ અમે કરીએ છીએ, જેમાં તમામ પ્રકારની પ્રિમાઇસીસ, જેમાં બાંધકામ સાઇટ, હોસ્પિટલ, આ બધી અમે નિરંતર ડ્રાઈવ કરીએ છીએ। આજરોજ અમે બાંધકામ સાઇટ ચેક કરતા દરેક બાંધકામ સાઇટમાં કૃત્રિમ વાસણો, ટાયર, પક્ષીકુંજ, આવા ચોખ્ખા પાણીના પડતર પડ્યા છે, જ્યાં કોઈ પ્રકારનું મેન્ટેનન્સ નથી થતું। એવી જગ્યાએ બિલ્ડર કે ડેવલપરને કોન્ટ્રાક્ટને સૂચના આપીને સ્થળ ઉપર લાર્વાનો નાશ કરીએ છીએ, જેનાથી ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગ ફેલાય છે। અને બાંધકામ શાખાઓને સ્ટ્રિક્ટલી સૂચના આપીએ છીએ કે ફરીવાર આવું ન થાય, કારણ કે આ બાહકજન્ય રોગ છે જે સિઝનલી છે, નિરંતર ડ્રાઈવ ચાલશે। જ્યાં સુધી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા કાબૂમાં નહીં આવે ત્યાં સુધી રાજકોટ મહાનગર તરફથી આ નિરંતર ડ્રાઈવ ચાલુ રહેશે। સાહેબ, એક તરફ કોરોનાનો કહેર રાજકોટમાં ચાલી રહ્યો છે અને આપ રાજકોટ શહેરના આરોગ્ય વિભાગમાં ડેન્ગ્યુ મલેરિયા ઇન્સ્પેક્ટર છો, લોકોને અવેરનેસ માટે શું મેસેજ આપશો? મારે ફક્ત લોકોને એટલું જ કહેવું છે કે કોરોના પેશન્ટ તો હજી પણ તમે ઘરમાં રહીને, આ ઘરની અંદર, ઘરની બહાર કે લોકો દ્વારા થઈ શકે છે, કે જ્યાં જ્યાં ચોખ્ખું પાણી ત્યાં ત્યાં મચ્છર, જ્યાં જ્યાં મચ્છર ત્યાં ત્યાં ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા। એટલે ઘર કે ઘરની આસપાસ ચોખ્ખું પાણી પડતર કે ખુલ્લું ન રહેવા દો, અઠવાડિયાને સાફ કરો અને ઢાંકીને રાખો, જેથી મચ્છર ઈંડા મુકડ ન જાય અને વાહકજન્ય રોગનો ફેલાવો ન થાય। ચોક્કસથી આપ જોઈ શકો છો, આપની સ્ક્રીન પર હું દ્રશ્ય બતાવવા માંગીશ। અત્યારે મેલેરિયાના અત્યારે લાર્વા અહીં મળતા સ્થળ પર જ તેમનો નાશ કરી દેવામાં આવે છે। અમરનાથ યાત્રા આગામી મંગળવારથી શરૂ થવાની છે, ત્યારે યાત્રાળુઓ પર આતંકી હુમલો કરવાનો તખતો ગોઠવવામાં આવ્યાના જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા જવાનોને મળેલા ઇનપુટના પગલે એલર્ટ થઈ ગયા છે। ગત શુક્રવારે જૈશ એ મોહમ્મદના 3 આતંકીઓએ ઘૂસણખોરી કરી અમરનાથ યાત્રાને નિશાને બનાવે તેવી મળેલી બાતમીના આધારે 3 આતંકીઓને સૈન્ય દ્વારા ઠાર કરવામાં આવ્યા છે। વધુ વિગત આપવા અમારી સાથે જોડાયા છે અપતકના સંવાદદાતા ગૌરવ રાજસિંહ જી। ગૌરવ, શું છે સમગ્ર વિગત? જે ચોક્કસ સમગ્ર ભારત દેશમાં અને સમગ્ર હિન્દુ ધર્મમાં જે અમરનાથ યાત્રા છે તેનું આગવું એક મહત્ત્વ છે। પૌરાણિકથી માંડીને આધ્યાત્મિક અને ધાર્મિક લાગણી લોકોની જોડાયેલી હોય છે અને દર વર્ષે અમરનાથ યાત્રામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અને યાત્રાળુઓ જોડાતા હોય છે। પરંતુ આ વર્ષે જે રીતે અમરનાથ યાત્રા ઉપર પ્રથમ કોરોનાનો કહેર વ્યાપ્યો હતો, જેના કારણે કોરોનાને કારણે જે અમરનાથ યાત્રા છે કે જ્યાં લોકોની ભીડભાડ સર્જાતી હોય છે તે યોજાશે કે નહીં તેની ઉપર એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન હતો। પરંતુ અમરનાથ યાત્રા રોકાશે નહીં અને દર વર્ષની જેમ યોજાશે, પરંતુ અલગ પ્રકારે, સોશિયલ ડિસ્ટન્સ એટલે કે લોકોના ટોળા ખૂબ મોટી સંખ્યામાં ન એકત્રિત થાય તે પ્રકારની વ્યવસ્થા કરીને અમરનાથ યાત્રા યોજાય તેવો નિર્ણય કરવામાં આવ્યો હતો। પરંતુ ગત તારીખ 17 જુલાઈના રોજ 3 આતંકીઓને ભારતીય સેના દ્વારા ઠાર મારવામાં આવ્યો છે અને આ જે આતંકીઓ હતા એ અમરનાથ યાત્રામાં આતંક ફેલાવે એટલે કે કોઈ અનેકવિધ પ્રકારે હુમલા કરી શકે તે પ્રકારની દહેશત હતી, તે પ્રકારના ઇનપુટ્સ જમ્મુ કાશ્મીરના ની સેનાને મળ્યો હતો, જેના ભાગરૂપે આ 3 આતંકીઓને ઠાર કરી દેવામાં આવ્યા છે। અને હજુ પણ આગામી સમયમાં જ્યારે તારીખ 21 જુલાઈના રોજથી અમરનાથ યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આતંકીઓ દ્વારા, આતંકી સંગઠન અને તેમાં પણ ખાસ જૈશ એ મોહમ્મદ દ્વારા જે સંગઠન, આતંકી સંગઠન છે તેના દ્વારા અમરનાથ યાત્રા ઉપર હુમલા કરવામાં આવે તે પ્રકારની ઇનપુટ્સ પણ સેનાને મળી છે, જેના ભાગરૂપે હાલ ભારતીય સેના હાઈ એલર્ટ પર આવી
આવ્યું છે અને તમામ જમ્મુ કાશ્મીર અને અમરનાથ યાત્રાનો જે રૂટ છે તેની ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે જે નેશનલ હાઈવે 44 નંબરનો જે નેશનલ હાઈવે છે ત્યાં આગળ પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે અને સેનાનો ચુસ્ત અને ચાપતો બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. તો કુલ મળીને કહી શકાય કે અમરનાથ યાત્રા જે રીતે યોજાવાની છે તેમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે કોઈ હોનારત કે કોઈ ઘટના ન ઘટે તેના પગલે હાલ સેના દ્વારા સંપૂર્ણપણે તૈયારી કરી લેવામાં આવી છે અને હાઈ એલર્ટ પર સેનાને મૂકી દેવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત એક એ પણ છે કે આ વર્ષે જે અમરનાથ યાત્રા છે એ 500-500ના ટોળા સ્વરૂપે જે ભાવિ ભક્તોનું ટોળું હશે તેના સ્વરૂપે યોજાવાની છે અને તમામ જે 500 લોકોનું ટોળું હશે તેની સાથે આધુનિક હથિયારો સાથે જે સેનાના જવાનો છે તે તૈનાત રહેશે અને કોઈ પણ પ્રકારની હોનારત કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ન બને તેની ચોક્કસ અને ખૂબ સંપૂર્ણપણે તેની તકેદારી રાખવામાં આવશે. જી આભાર ગૌરવ. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતા માટે સતત ખડે પગે રહેનાર સિવિલ હોસ્પિટલના સર્જન ડોક્ટર મનીષ મહેતાનો કોરોના રિપોર્ટ આજે પોઝિટિવ આવતા તમામ સ્ટાફમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ડોક્ટર મનીષ મહેતા હાલ અત્યારે હોમ આઇસોલેટ થયા છે. રાજકોટ શહેરમાં કોરોનાની પરિસ્થિતિની વાત કરીએ તો કુલ 500થી વધુ કોરોના કેસ નોંધાઈ ચૂક્યા છે. સિવિલ હોસ્પિટલના પટાંગણમાં જ કોરોનાના દર્દીઓ માટે આવેલ COVID-19નું સંચાલન કરી રહ્યા છે. ડોક્ટર મનીષ મહેતા હોમ આઇસોલેટ થતા ડોક્ટર કમલ ગોસ્વામી COVID-19 હોસ્પિટલનું સંચાલન કરશે. લોકડાઉન દરમિયાન કોરોના પોઝિટિવ દર્દીઓને ઘરના એક સભ્યની જેમ ડોક્ટર મનીષ મહેતાએ તેમની સાર સંભાળ કરી છે. હાલ તેમના સંપર્કમાં આવેલ તમામ લોકોને ક્વોરન્ટાઇન કરવાની કામગીરી શરૂ છે. ખીરસરા ગામના ગંગા સ્વરૂપ મહિલાઓને વિધવા પેન્શન માટે મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. મહિલાઓને 27/2020થી વિધવા સહાય પેન્શન મંજૂર થયાનો હુકમ મળ્યો છે, છતાં હજુ સુધી પેન્શન જમા થયું નથી ત્યારે મહિલાઓને વારે વારે મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડે છે. મારું નામ ચંદ્રિકાબેન છે, હું ખીરસરા રહું છું અને મારે હુકમ આવી ગયો અને 8 મહિના થઈ ગયા છે, પૈસા નથી મળ્યા મને અને હું મને મહિના ને મહિને અમે એમાં લોથિકા જાય છે તો એમ કે તમને પૈસા મળી જાય એમ જ કહે છે, તમને પૈસા મળતા નથી તો અમારે શું કરવું? અમારા હુકમનો કાગળ આવી ગયો છે. મારું નામ મંજુબેન છે અને લોધિકા અમે ઘડીએ નડીએ હળિયું કાયદા કરી છીએ મહિને મહિને, તો શું કરવું? મામલતદાર ઓફિસે ત્યાંથી એમ કે મળી જાય પણ કાંઈ મળતા નથી. મારું નામ ચંપાબેન, અમે ખીરસરાથી અને અમે પૈસા લેવા લોધિકા કાગળી આવી ગયા છે પણ પૈસા મળતા નથી અને મામલતદાર ત્યાં જાય તો એમ કહે છે કે તમને મળી જાય કાંઈ મળતા નથી, અમારે એની માથે આધાર છે બધું. મારું નામ મંજુબેન નામ છે, ખીરસરા ગામ છે અને અમે 4-5 વખત ગયા તો અમે પૈસા નથી મળતા. મારું નામ મંજુબેન છે, લોધિકા હળિયું કાઢી છે, તમને પૈસા નથી મળતા. અમને કાર્ડ આવી ગયું છે તો અમને પૈસા નથી મળતા. કેટલા થતા અમે ખાધા ને તમને પૈસા મળતા નથી અમને. તમે બોલી જાઓ. હજી પાસ મારું નામ ચંપાબેન, મને ખીરસરા ગામ, અમે લોધિકા અડિયું કાઢી છીએ તો અમને પૈસા મળતા નથી. અમે કાગળિયા કેટલા વાર કર્યા તો કે આવશે એમ કર્યા રાખે છે, કાંઈ આવતા નથી. ડ્રગ્સ માફિયા દ્વારા બ્રાઉન સુગર, કોકીન, હેરોઇન, ચરસ, ગાંજો અને અફીણ જેવા માદક પદાર્થના વેચાણ કરતા શખ્સો સામે સ્થાનિક પોલીસ તેમજ નાર્કોટિક્સ સેલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ કોર્ટમાં કેસ સામાન્ય પંચ હોવાના કારણે ડ્રગ્સની હેરાફેરી કરતા શખ્સો સરળતાથી છૂટી જતા હોવાથી રાજ્યના ગૃહ વિભાગ દ્વારા નાર્કોટિક્સના કેસમાં સરકારી પંચ તરીકે ઉપાયો કરી કેસને અસરકારક બનાવવા કમર કસી છે. આ વિષય પર વધુ વિગત આપવા જોડાયા છે અપ્તકના સંવાદદાતા ધીરેન મકવાણા. જી ધીરેન, શું છે સમગ્ર વિગત? જી ચોક્કસથી જણાવી દઉં કે યુવા પેઢીને ખોખલા કરતા ડ્રગ્સ, અફીણ, ગાંજા, ચરસ વગેરે જેવા માદક દ્રવ્યોના સેવન અને વેચાણ પર પ્રતિબંધ આવે તે માટે સરકાર દ્વારા નાર્કોટિક્સનો કાયદો કરવામાં આવ્યો છે. નાર્કોટિક્સના ગુનામાં નિર્દોષ લોકો ફિટ નથી જાય તે માટે રેડ કરનાર અધિકારી અને તપાસ કરનાર અધિકારી બંને અલગ અલગ રાખવામાં આવે છે અને નાર્કોટિક્સનો કાયદો એટલો કડક છે કે તેને કોર્ટમાં પુરવાર કરો, પોલીસવાળા માટે પોલીસ
તપાસનીશ પોલીસ સ્ટાફ માટે પણ આકરો ગણાય છે, જેથી સામાન્ય રીતે પોલીસ ટીમ દ્વારા નાર્કોટિક્સના સામાન્ય ગુનાઓમાં આરોપીને જાતા કરી દેવામાં આવતા હોય છે. કારણ કે જ્યારે કોર્ટમાં કેસ ચાલતા હોય છે ત્યારે કોર્ટમાં એને પુરવાર કરવો તપાસનીશ અધિકારી માટે પણ આકરો ગણાય છે. અને ક્યાંક ને ક્યાંક નાર્કોટિક્સના ગુનામાં જ્યારે તપાસ થતી હોય છે ત્યારે તે કેટલો નાર્કોટિક્સનો માત્રા કેટલો માદક દ્રવ્યો મળેલા તેના જથ્થાથી માંડી અને ક્યાંથી આવ્યો તેની લિંક સુધી પણ પહોંચવાની જોગવાઈ છે, જેથી આખી જે પ્રોસેસ છે એ પ્રોસેસ ફોલો કરવી અને એની તપાસ કરવી પોલીસ સ્ટાફ માટે પણ અઘરી ગણાય છે. આમાં મહત્ત્વનો મુદ્દો છે પંચનો. અત્યાર સુધી મોટાભાગના નાર્કોટિક્સના કેસમાં જ્યારે પોલીસ ફરિયાદ નોંધતી હોય છે ત્યારે પંચ તરીકે સામાન્ય નાગરિકોને રાખતી હોય છે, અને આ સામાન્ય નાગરિકો નાર્કોટિક્સના ગુનામાં ક્યાંક ને ક્યાંક કોર્ટમાં હોસ્ટાઇલ થઈ જતા હોય છે, આરોપીના ડરથી પણ હોસ્ટાઇલ થઈ જતા હોય છે, જેથી રાજ્ય સરકારે ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત ન થાય તે માટે રાજ્ય સરકારના ગૃહ વિભાગે તાજેતરમાં એક પરિપત્ર જાહેર કર્યો છે, જે મુજબ હવે નાર્કોટિક્સના ગુનામાં સરકારી પંચ ને રાખવામાં આવશે. એટલે કે જ્યારે રેડ કરવામાં આવે નાર્કોટિક્સની ત્યારે મુદ્દામાલ જે કબજે કર્યો હોય ત્યાંથી લઈ અને તપાસ સ્થળ સુધી સરકારી પંચ એટલે સરકારી અધિકારી કે કર્મચારી કે હેડ ક્લાર્કથી ઉપરના કક્ષાના કર્મચારી કે પાસે આ પંચ તરીકે રાખવામાં આવશે. અત્યાર સુધી એસીબીમાં પણ આવી રીતે સરકારી પંચ રાખવામાં આવે છે, જેથી સરકારી પંચ રાખવાથી આ તેઓ હોસ્ટેલ કોર્ટમાં હોસ્ટેલ થઈ શકતા નથી અને આ કેસો કોર્ટમાં સાબિત થવાથી આરોપીઓને સજા મળે છે, જેથી રાજ્ય સરકારે આ મહત્ત્વનો નિર્ણય કર્યો છે કે એસીબી બાદ હવે નાર્કોટિક્સના કેસોમાં પણ સરકારી પંચો રાખવામાં આવશે. જી આભાર ધીરેન. ઉના તાલુકાના ખજુદરા ગામની સાસાહી નદી પરથી રસ્તો જાય છે, જેના કારણે ચોમાસામાં સાહી નદી ઉપર ભયંકર પાણી આવવાથી સ્થાનિક લોકોને અવરજવરમાં મુશ્કેલી તો પડે જ છે, સાથે જીવ પણ જોખમાય છે. ત્યારે સ્થાનિક લોકોએ નદી પર પુલ બનાવવાની વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરી છે, પરંતુ 5 વર્ષ થયા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. આ અંગે હવે સ્થાનિક લોકોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. કેશોદમાં ગઈકાલે નગરપાલિકા પ્રમુખે લોકડાઉનની માંગ કરી હતી ત્યારે તેમના જવાબમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે જવાબદારીમાંથી બચવા નગરપાલિકા પ્રમુખ લોકડાઉનની માંગ કરી રહ્યા છે. પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ કેશોદ નગરપાલિકાના પ્રમુખ દ્વારા જે ફરીથી લોકડાઉનની માંગણી કલેક્ટર સમક્ષ લેખિતમાં કરવામાં આવી છે, તો જણાવવાનું કે 2 દિવસ પહેલાં કેન્દ્ર સરકારે પણ એવી જાહેરાત કરી છે કે લોકડાઉન કરવાની અમારી કોઈ ગાઈડલાઇન છે નહીં, તો કેશોદ નગરપાલિકાના પ્રમુખ કોરોનાના કેસ વધવાના કારણે જે લોકડાઉનની માંગણીની વાત કરે છે પોતે જવાબદારીમાંથી છટકવાની આ વાત છે. સુરેન્દ્રનગરમાં એકમાત્ર ચોટીલા શહેર કોરોના મુક્ત રહેવા પામ્યું હતું, ત્યારે ચોટીલામાં પ્રથમ કોરોનાનો કેસ નોંધાતા ચોટીલા શહેરમાં પણ કોરોનાની એન્ટ્રી થવા પામી છે. દર્દીના વિસ્તારને કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરીને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. અમરેલી જિલ્લાના ધારી બેઠકની આગામી પેટા ચૂંટણીના અનુસંધાને યુવાઓને પોતાના નામ મતદાર યાદીમાં નોંધાવવા કે નામમાં સુધારા વધારા કરવા માટેના ઓનલાઈન ફોર્મ ભરવા અમરેલીના જિલ્લા કલેક્ટર આયુષ ઓક દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. આપ સૌ જાણો છો કે ધારી વિધાનસભા મત વિસ્તારમાં પેટા ચૂંટણી ટૂંક સમયમાં થવાની છે, તેના ભાગરૂપે 1-1-2020ની લાયકાત ધરાવતા તમામ યુવાનો અને યુવતીઓને મારી વિનંતી છે કે જેનું નામ હાલ મતદાર યાદીમાં દાખલ નથી એવા તમામ લોકો પોતાનું નામ મતદાર યાદીમાં દાખલ કરે, અને સાથોસાથ પોતાના નામ જેના ઓલરેડી મતદાર યાદીમાં દાખલ છે એ પોતાનું નામ તપાસી લે, એમાં કંઈ ભૂલો હશે તો એ પણ સુધારવા માટે તાત્કાલિક ઓનલાઈન ફોર્મ ભરાવી દે. હાલ કોરોનાની મહામારીને ધ્યાને લેતા આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય તે માટે તમામ મતદારોને વિનંતી કરી રહ્યા છે કે એ www.nsvp.in નામના પોર્ટલ ઉપર જઈને ઓનલાઈન મતદાર યાદીમાં નામ નોંધવા માટે અથવા સુધારો વધારો કરવા માટે અરજી કરી શકે છે. રાજુલા રેન્જમાં કોવાયા સાકરિયા વિસ્તારમાં સિંહનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કોવાયાના સાકરિયા વિસ્તારમાં કોહવાયેલ હાલતમાં સિંહનો મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે આટલી મોટી ગંભીર ઘટના વિશે વન વિભાગ હજુ પણ અજાણ છે. બીમારીના કારણે સિંહનું મોત થવાની આશંકા છે. રાજુલાના વાવેરા અને દીપડિયા ગામની વચ્ચે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 10 દિવસથી વૃક્ષો પડવા લાગ્યા છે.
ત્યારે તંત્રને આજુબાજુના ગામના લોકોએ અનેક વખત રજૂઆત કરી હતી, પણ તંત્ર દ્વારા હજુ વૃક્ષોને કાપવામાં આવ્યા નથી। કચ્છના ભચાઉ એસટી ડેપોમાં કન્ડક્ટર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે। સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ સાથી કન્ડક્ટરના પુત્રએ બસ સ્ટેશનમાં ફરજ બાબતે જ આ હુમલો કરાયો હોવાનું સામે આવ્યું છે। હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે। ભચાઉ ડેપોમાં ઘણા વર્ષથી હું ફરજ નિભાવું છું અને મારી ફરજ ઈમાનદારીથી નિભાવું છું। અમુક ભચાઉ ડેપોમાં નરસિંહજી વાઘેલા જે બીએમએસના પ્રમુખ હતા, હમણાં વિદાય સમારંભ એનો હતો, મારું જેમ તેમ બોલેલા વિદાય સમારંભ, અને બીજા શક્તિસિંહ ચનુભ વજાડેજા જે ચનુગણના પ્રતિનિધિ હતા બીએમએસની, એ બેની નોકરી એમના જ રૂટમાં કરે છે, પોલવારી નોકરીઓ કરે છે। એમની તપાસ કરાવી તો કરાવી શકો છો તમે, અને મારી તપાસ કરાવી તો કરાવી શકો છો, હું ઈમાનદારીથી નોકરી કરું છું। મને વહીવટ બેસાડે છે, મેં કોઈ બેસવાનું કીધું નથી એસટીને કે મને બેસાડો, એ મને ઊભો કરાવવા ક્યારથી મહેનત કરે છે। આજે એનો બાબુ શક્તિસિંહનો અને કે અહીંયા આવો ભાઈ તમારું કામ છે એમ કરીને બોલરો ગાડી લઈને આવેલો લાલ કલરની। રાજકોટ ડીસીબી પોલીસ સ્ટેશનના ગુન્હામાં છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા કુલ 9 આરોપીઓને રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા। આરોપીઓ રાજકોટ આરટીઓમાં એજન્ટ તરીકે કામ કરતા એજન્ટો મારફતે લાયસન્સ કઢાવવાની લાયકાત ન હોવા છતાં બોગસ ડોક્યુમેન્ટ બનાવડાવી આરટીઓમાં ફોર્મ સાથે સબમિટ કરી તેનો સાચા ડોક્યુમેન્ટ તરીકે ઉપયોગ કરતા। આ અંગે એસીપી જયદીપસિંહ સરવૈયાએ પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી આપી હતી। રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી મનોજ અગ્રવાલ સાહેબ, જોઈન્ટ કમિશનર શ્રી ખુરશીદ અહેમદ સાહેબ, ડીસીપી ઝોન 1 પ્રવીણ કુમાર મીના સાહેબ, ડીસીપી ઝોન 2 મનોજસિંહ જાડેજા સાહેબ, તેઓ પોલીસ કમિશનર શ્રી મનોજ અગ્રવાલ સાહેબે અમો તથા અમારા નવનિયુક્ત પીઆઈ શ્રી વીરલ ગઢવી સાહેબને બોલાવી અને નાસ્તા ફરતા આરોપીઓ બાબતે એક ઝુંબેશ કરવા માટેનું સૂચન કરેલું, જેના અનુલક્ષીને રાજકોટ ડીસીબી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 8/2019 રોજ આરટીઓ એજન્ટ તરીકે હેમાંશુ વાડા જે કામ કરતો હતો તે બોગસ લિવિંગ સર્ટિફિકેટ વગેરે ડોક્યુમેન્ટ્સો બનાવી અને જુદા જુદા ડ્રાઈવરોને ડ્રાઇવિંગ લાયસન્સ તેને કઢાવી આપેલા હતા, તે મુજબનો ગુનો ત્યારે દાખલ થઈ ગયો। તેમાં કુલ 36 આરોપીઓ હતા, તે પૈકીના 19 આરોપીઓ છે તે સમયે ધરપકડ કરી લેવામાં આવેલી હતી અને તેના અન્ય 9 આરોપીઓને આજરોજ નવનિયુક્ત પીઆઈ શ્રી વિરલ ગઢવી સાહેબની આગેવાનીમાં યુબી જોગરાણાની ટીમ તથા તેની ટીમના મેમ્બરોએ મળી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેમાં તેઓની રિમાન્ડ પણ લેવામાં આવેલી આવશે। આ લોકો ડ્રાઈવરો છે, તેઓએ પોતાના ડોક્યુમેન્ટ્સો આપેલા જેમાં જે જરૂરી ખૂટતા ડોક્યુમેન્ટ્સો બોગસ બનાવી અને હેમંતસુ વાળાએ તેઓને ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી આપેલું, એટલે કે તેઓને પોતાને પણ ખબર હતી કે ભાઈ પોતે એન્ટાઇટલ નથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે, તેમ છતાં પણ તેઓએ પૈસા આપી અને તેઓએ ડ્રાઇવિંગ લાયસન્સ કઢેલું હોય એટલે ગુનામાં તેઓએ મદદગારી કરેલી છે અને પોતાનું હિત મેળવેલું હોય જેથી કરીને તેની સામે ગોતતો। માઉન્ટ આબુની લાસા હોટેલમાંથી રાજસ્થાન પોલીસે દરોડો પાડી 22 જુગારીઓને ઝડપી પાડ્યા હતા। પોલીસે હોટેલ પરથી 2,63,000 રકમ સાથે 5,18,000 ટોકન ઝડપ્યા હતા, સાથે સાથે 5 કાર અને 25 મોંઘા મોબાઈલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી। અનલોક 1 કી શરૂઆત હુઈ ઉસકે બાદ પર્યટકો કા માઉન્ટ આબુમાં આને કા દોર જારી હૈ। દેર રાત કો આપને બડી કાર્યવાહી કી, ક્યા થા પૂરા મામલા? કલ દેર રાત્રી મેં મુખબીર ખાસ સે ઇતલા મિલી કે હોટલ લાસા મેં કે બંધ કમરે મેં 15-20 જુઆરી અલગ અલગ ગ્રુપ મેં જુઆ ખેલ રહે હૈ। इतला मोमिल थी जिस इतला पर हमने वारंट के लिए कार्रवाई की, श्रीमान एसपी साहब से वारंट प्राप्त किया। एसपी साहब द्वारा जिला हजा में चलाए जा रहे अभियान के तहत उनके मार्गदर्शन एवं श्रीमान सीईओ साहब के निर्देशानुसार हमने एसएचओ मैं जाप्ता के होटल लासा पर रेड करी, जहां पर होटल लासा के कमरे में 22 आदमी जुआ आशियाई सामग्री के साथ जुआ खेलते पाए गए। सर क्या क्या बरामद हुआ है पूरे? से 2,63,000 रुपये रोकड़ प्राप्त हुए हैं, इसके अलावा 5,18,000 रुपये के टोकन प्राप्त हुए हैं। जुआ आशिया सामग्री में ताश की गड्डियां तथा टोकन के लिए टोकरी वगैरह सामग्री बरामद हुई है। इसके अलावा 5 गाड़ियां जो ये खेलने के लिए लेके आए थे वो गाड़ियां जब्त की गई है और इनके पास में 25 मोबाइल थे
સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ક્રેન દ્વારા બસ બહાર કાઢવામાં આવી હતી. મારું નામ સોલંકી દિનેશ કુમાર હદાભાઈ, ગામ કેસરપુરા, તાલુકો દોતા, જિલ્લો બનાસકાંઠા, વાયા મોટા અંબાજી. ક્યાંથી બસ લઈને નીકળ્યા હતા તમે? મારું બસ ક્યાંથી લઈને નીકળ્યા? નખત્રાણા ડેપોથી સોમનાથ અને સોમનાથ ગ્રુપની ગાડી લઈને જતા હતા, સ્લીપર ગાડી. કેશોદ પાર કર્યા પછી કેશોદથી આગળ નીકળ્યા. રાત્રે વરસાદનું ટાઈમ હતો, વરસાદ ચાલુ હોવાથી ખાડો મોટો 3 ફૂટનો ઊંડો ખાડો હતો. ખાડાની અંદર પાણી ભરાયેલું હોવાથી ગાડી કંટ્રોલ કરવા જતાં ગાડી ખાડાની અંદર વહી ગઈ. બગસરામાં જિલ્લા તેમજ તાલુકાના કોંગ્રેસની આગેવાનીમાં શિબિરનું આયોજન થયું હતું. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી સોસા સાહેબ, આઈટીઆઈ સેલના પ્રદેશ સંયોજક રમેશભાઈ સીલુ, ભાવનગરના પૂર્વ જિલ્લા પ્રમુખ સરવૈયા સાહેબ, અમરેલી જિલ્લા પંચાયત પ્રમુખ રવજીભાઈ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. શિબિરમાં યુવા કાર્યકરોને ભાજપ સામે વિધાનસભાની આગામી ચૂંટણીમાં કેમ જીતી શકાય તે અંગે અવગત કરાયા હતા. મીટિંગ હતી આજે. અમે ધારી પંથકની અંદર જે વિધાનસભાની ઇલેક્શન આવી રહી છે તો અમારા જે નીચલા લેવલના કાર્યકરો છે, બુથ લેવલના, એ લોકોને પ્રશિક્ષણ કરવાની કે ભારતીય જનતા પાર્ટીની સામે કઈ રીતે લડવું અને ફરીથી કઈ રીતે અહીંયા જીતવું એની માટેનો અમે એક શિબિર અહીંયા રાખેલી અને એની માટે દરેક કાર્યકરોને અમે બોલાવી. અમારું આયોજન એવું છે કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારની અંદર કંઈ જ કરેલું નથી અને લોકોના કોઈ પણ પ્રશ્નો કે કોઈ પણ એમને કંઈ કરેલું નથી. એના અમે એક એક વાત અહીંયા એમને ઉજાગર કરી અને એ બધી જ જે એમની નિષ્ફળતાઓ છે એ લોકો સમક્ષ કઈ રીતે લઈ જવી અને લોકોને અંદર એક માનસિકતા બનાવી કે કોંગ્રેસ જ આ ગુજરાત અને દેશનો વિકાસ કરી શકે એના માટેનો આપણે શું પ્રયત્ન કરી શકીએ એનો એક શિબિર અહીંયા અમે સંયોજકોની કરેલી અને એમાં તાલુકા અને જિલ્લા કક્ષાના આગેવાનો ઉપસ્થિત રહેલા અને બધા જ અમારા સંગઠિત કાર્યકરો ઉપસ્થિત. રાજકોટ રૈયા રોડ પાસે આવેલી ધ્રુવનગર સોસાયટીમાં મનપા દ્વારા ડ્રેનેજ પાઇપના કામ માટે ખોદકામ કરવામાં આવ્યું હતું જેના કારણે સોસાયટીનો રસ્તો ખરાબ થયો હતો. ચોમાસાની ઋતુને કારણે ખરાબ રસ્તામાં પાણી ભરાવવાની સમસ્યા થતી હતી જેને કારણે રહેવાસીઓ અને વાહન ચાલકોને તકલીફ પડતી હોવાથી સ્થાનિકો દ્વારા રજૂઆત કરતા અંતે સમારકામ કરવામાં આવ્યું હતું. અમે 6 મહિનાથી સખત કંટાળી ગયેલા છીએ, અમને કોઈ જાતનું સોલ્યુશન મળતું નથી અને સરને બોલાવી તો એમ કે અમે સર નથી, ઓને બોલાવી તો કે અમે સર નથી. ગમે એટલું કરી કોઈ જાતની કાંઈ અસર થતી જ નથી. અમે પાવડા લઈને પોતે જાતે કામ કરેલું છે, કોઈ જાતની કોઈને કાંઈ અસર જ થતી નથી. એકબીજા સર એકબીજાને કીધે રાખે છે પણ કાંઈ કોઈ કરતું નથી. અમે પડી છીએ એટલા સ્લીપે એટલા થાય છીએ, અમારા બાળકો એટલા પડે છે અને અમે માંદા એટલા પડી છીએ અને અમે હોસ્પિટલમાં બી ગયેલા છીએ પણ કોઈને કાંઈ અસર થતી નથી. તમે જી કરો આનું સોલ્યુશન હવે અમને કાઢી આપો બસ. અમે લોકો છીએ, અમે લોકો ઘરમાંથી બહાર નીકળવું હોય ને તો બહાર અમારા ઘર આગળ જ એટલું બધું તળાવ ભરાઈ જાય કે જેથી કરીને નીકળવું એ મુશ્કેલ થઈ જાય અને મચ્છરો એટલા થાય એના લીધે. આજડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાને માથાના ભાગે સળિયાના ઘા ઝીકી હત્યા કરનાર મહિલાના પતિ તેમજ પતિના ભાઈને આજડેમ પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપી પતિ બાલકૃષ્ણ ઉર્ફે વિપુલભાઈ ટાંકે તેના માસીના દીકરા સિદ્ધાર્થ રાઠોડ સાથે મળી પત્ની તરુણાબેન સાથે ઘર કંકાસ બાબતે ચાલતી બોલાચાલીને લીધે લોખંડના સળિયા વડે માથાના ભાગે 3-4 ઘા મારી મોતને ઘાટ ઉતારી હતી. પોલીસે બંને આરોપી ભાઈઓને પકડી વધુ તપાસ હાથ ધરી છે ત્યારે રાજકોટ એસીપી HL રાઠોડે પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી આપી હતી. આજીડેમ વિસ્તારમાં હત્યાનો બનાવ બનેલ છે. એ બાબતે બાલકૃષ્ણ ઉર્ફે વિપુલ કરીને અને એક એનો માસીનો દીકરો સિદ્ધાર્થ કરીને બંને પકડાયેલ છે. 15 તારીખે બુધવારે એક ગુમ નોંધ જાહેર થયેલી. બાલકૃષ્ણએ પોતે ગુમ નોંધ કરાવેલી કે મારી પત્ની ગુમ થઈ ગયેલી છે અને એના આધારે પોલીસે તપાસ કરી તો ખરેખર ખબર પડી કે આ પત્ની એની ગુમ થયેલી નથી પણ કંઈક એમાં અજુગતું લાગ્યું એટલે ઊંડાણપૂર્વક તપાસ કરતાં બાલકૃષ્ણ પોતે બુધવારે 15 તારીખના રોજ કોઠારિયા ગામે એનો સિદ્ધાર્થનગર સોસાયટીમાં પોતાનું મકાન છે એ મકાને પોતાના બે બાળકો અને
એનો માસીનો દીકરો ભાઈ અને એની પત્ની આ ચારે મકાન સાફ સફાઈ કરવા ગયેલા. એ દરમિયાનમાં મકાનના ઉપરના માળે કચરા પોતા એની પત્ની તરુણા કરતી હતી અને પાછળથી એણે ચારેક ઘા લોખંડના સરિયાના મારી અને એનું મોત નિપજાવ્યું. ત્યારબાદ એના બે બાળકો હતા એમને ગાડીમાં બેસાડી અને મોબાઈલ આપી અને મોબાઈલના રવાડે એના બાળકોને ચડાવી અને પાછળથી એના માસીના દીકરા ભાઈએ અને એણે ડેકી ખોલી અને એ લાશ ડેકીમાં નાખી. ત્યારબાદ એ લોકો પોતાની ફોર વ્હીલરથી તાલુકાની હદમાં સિટી લાઇટ પાર્ટી પ્લોટ છે જસવંતપુર ગામ જતા રસ્તા ઉપર અવાવરુ જગ્યાએ ત્યાં ગાડી ઊભી રાખી અને પાછળથી એને લાશને ઉતારી અને ત્યાં ફેંકી દીધી. પછીથી પોલીસ સ્ટેશને આવીને ગુમ નોંધની જાહેરાત બી કરી દીધી અને પછી પાછળથી પોલીસને ખબર પડીને એને બોલાવીને પૂછપરછ કરી. એ દરમિયાનમાં પૂછપરછમાં પોતે જ કબૂલ્યું કે મારી પત્ની અને મારે અવારનવાર લગ્ન ગાળો 11 વર્ષનો છે, એ દરમિયાનમાં ઝઘડા થતા હતા. એ અગાઉ પણ પોતે એકવાર લગભગ એક ઊંચી બિલ્ડિંગ ઉપર લઈ જઈને પત્નીને ધક્કો મારવાની કોશિશ પણ કરેલી, 2-3 વાર એને એવી કોશિશ કરેલી પત્નીને મારવાની, પણ છેલ્લે એ પતિ પત્ની વચ્ચે અણબનાવ વધી ગયા હતા. મૂળ તો બંનેને ચારિત્રની શંકા હતી, પત્નીને પણ પતિ પ્રત્યે શંકા હતી ને પતિને પણ પત્ની પ્રત્યે શંકા હતી. એ શંકાના આધારે છેલ્લે આ ગુનો હત્યામાં પરિણમ્યો. હાલ તો અત્યારે પ્રાથમિક તપાસમાં કહી શકાય કે ઘરેથી જ આ લોકો એનો માસીનો દીકરો નામ સાફ સફાઈ કરવા નીકળ્યા હતા, પરંતુ એની અગાઉ પણ આ લોકોએ આવી કોશિશ કરી છે એટલે આગળની તપાસ એ દિશામાં કરીએ કે એણે આ કરવા પાછળ અગાઉ પણ કોઈનો સહારો લીધો કે કેમ. અને આ એનું પ્રી પ્લાન પગલું હતું કે અચાનક બનેલું એ દિશામાં પણ તપાસ થશે. અરવલ્લી બાયડ નજીક વાત્રક નદીમાં ભેંસ પાણી પીવા માટે ઉતરી હતી ત્યારે મગરે ભેંસ પર હમલો કર્યો હતો. ત્યારે ત્યાં રહેલા લોકોએ મગરને પથ્થર મારી ભેંસનો બચાવ કર્યો હતો. નદીમાં મગરને જોઈને સ્થાનિક લોકોમાં ભય જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયામાં મારણ કરતા સિંહોનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં 3 સિંહ મારણ કરતા દેખાઈ રહ્યા છે, જ્યારે 1 સિંહ આખલા પાછળ દોડતો હોવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટના જાફરાબાદ તાલુકાના નેસડી પાટી વિસ્તારની હોવાનું સામે આવ્યું છે. રાજકોટમાં સ્ટુડિયો સંગીતા અને નિર્માતા ગિરીશ શેઠ તથા પંકજ શેઠ નવા વિષય સાથે કોમેડી શો પંચાયત લઈને આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના 3 દિગ્ગજ હાસ્ય કલાકારો ગુણવંત ચુડાસમા, ચંદ્રેશ ગઢવી અને પ્રીત ગોસ્વામી આ કોમેડી શોમાં એકી સાથે હાસ્યની ધમાચકડી બોલાવતા જોવા મળશે. રવિવારે સ્ટુડિયો સંગીતાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર સવારે 11 કલાકે પંચાયતનો પ્રથમ ગ્રાન્ડ એપિસોડ પ્રીમિયર થશે. જનરલી આપણે કોઈ પણ જગ્યાએ જઈએ એટલે એક વાત કોમન હોય છે કે આ પંચાયત કરે છે યાર, કારણ વગર નિયમ એને ને પેલા લેડીઝ લોકો કરતા હોય છે, ગુણવંતભાઈ આપણે વાત કરતા હોય એમ કે, અને એની પંચાયત જે હોય ને એની અંદર પણ એક મીઠાસ હોય, રમોજ હોય. તો એ પંચાયતને હવે અમે નામ આપ્યું છે ફંચાયત, એટલે ફન એની ચાયત કરી એમ. એટલે નવો કન્સેપ્ટ અમારો એ છે કે ફંચાયત, આપણે જે જોક્સ આપણે સાંભળતા હોઈએ છીએ તો નોર્મલી એવું બને કે એક જગ્યા પર બેઠા બેઠા જોક્સ કરતા હોય, સાહિત્ય કરતા હોય, હાસ્ય કરતા હોય અને બહુ સરસ થતું હોઈએ, તો એની અંદર હવે નવું શું લઈ આવવું. તો પહેલેથી આપણે તો પ્રયત્ન એવા કરીએ છીએ, ઓલું કહીએ ને અડમિત્રો અમારું નામ રાખ્યું જ છે આપણે અહીંયા ફેમિલીની અંદર કે કાંઈક નવું નવું કરવાનું. ત્યારે અમારા ગુણવંતભાઈનો આઈડિયા હતો આ ગુણવંતભાઈ ચુડાસમા કે ભાઈ આવું કંઈક કરવું છે. પછી ચંદ્રેશભાઈ સાથે વાત થઈ અને 3 મિત્રોએ બેસીને એક આવું આયોજન કર્યું બહુ ટૂંક સમયમાં, એટલે આવતીકાલે જ, આવતીકાલે સવારે 11 વાગે પ્રોફેશનલ જે ચેનલ છે સંગીતા, સંગીતા યુટ્યુબ ચેનલ છે એની અંદર આપ અમને જોઈ શકશો. અમારો શો છે પંચાયત. તો આ હતા આજના અબ તક બુલેટિન. ફરી મળીશું નવા બુલેટિન સાથે. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો અબ તક. નમસ્કાર. આવા જ અવનવા વિડીયોઝ માટે અબ તકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબ તક સાથે. ધન્યવાદ.